જય જિનેન્દ્ર, હું અમીશા અને આજે હું લાવી છું આપ સૌ માટે જૈન રેસિપીનો ખજાનો. આજે અહીંયા આપણે બનાવશું નોર્થ ઇન્ડિયાની ફેમસ ડિશ. અંદાજો તો આવી ગયો હશે, છોલા કુલચા. બટ એમાં આપણે એક ટ્વિસ્ટ કરી રહ્યા છે. સો આજે આપણે અહીંયા બનાવી રહ્યા છીએ છોલા કુલચા પિઝા. તો ચાલો એની તૈયારી કરી લઈએ. ગેસ ચાલુ કરશું. ઓઇલ અગેન આપણે ઓઇલ ઓછું લેશું કેમ કે આપણે પિઝામાં એનું ટોપિંગ યુઝ કરવાનું છે. સો આપણું અહીંયા ઓઇલ ગરમ થઈ ગયું છે. હવે આપણે એની અંદર બારીક ચોપ કરેલા ટોમેટોસ એડ કરશું. હવે આપણે એની અંદર મસાલા એડ કરી દઈશું. સો આપણે એની અંદર પહેલાં હળદર એડ કરશું, લાલ મરચું પાવડર, ગરમ મસાલા, ધાણા પાવડર, આમચૂર પાવડર, મેઇન છે એની ઇન્ગ્રીડિયન્ટ્સ છોલા મસાલા. આ જે છોલા મસાલા છે એની એક ખાસિયત છે કે આને જે રીતે બનાવવામાં છે એનું જે ઓઇલ છે નેચરલ એ એની અંદર જ રહે છે. અને આ જે રેસીપી જે બનાવી છે એ માસ્ટર શેફ સંજીવ કપૂરે ખુદે બનાવી છે. એની અંદર આપણે આ છોલા એડ કરશું. છોલાને સિમ્પલ રીતે પલાળી લીધા છે પહેલાં અને પછી એને કમસે કમ 6 થી 7 સીટી મારીને કુકરમાં આપણે બાફી લીધા છે. બટ આપણે તમે અહીંયા જોઈ શકો છો છોલા બહુ સારી માત્રામાં નથી બાફ્યા કેમ કે આપણે પિઝામાં એનું ટોપિંગ કરવાનું છે. સો એડ છોલા. છોલા કુલચા સાથે મેઇન ચટણી સર્વ થાય છે. સો આની અંદર આપણે મેઇન ચટણી એડ કરશું. અને હવે આપણે અંદર સ્વાદ પ્રમાણે સોલ્ટ એડ કરી દઈશું. સો એડ હવે ફ્રેશ કોરિએન્ડર. મિક્સ કરી લઈએ પાછું અને ગેસને બંધ કરી લઈએ. આપણા છોલા અહીંયા તૈયાર થઈ ગયા છે. સો આને આપણે સાઈડમાં મૂકી દઈશું. છોલા કુલચા પિઝા બનાવી રહ્યા છે. તો એની માટે આપણે અહીંયા કુલચા લીધા છે જેને આપણે વચ્ચેથી આ રીતે કટ કરી લીધા છે અને માર્કેટમાં ખૂબ જ ઇઝીલી મળી જાય છે. સો એક તવો લેશું આપણે. એની અંદર આપણે થોડું ઘી ડ્રેઝલ કરશું આ રીતે. બ્રશથી એને પ્રોપર બધી જગ્યાએ લગાવી લઈશું. એડ સમ કોરિએન્ડર. નાને આપણે આ સાઈડનું જે પાર્ટ છે એને આની અંદર મૂકી દઈશું ને એને પ્રોપર ગરમ થવા દઈશું. યુઝ્યુઅલી અત્યાર સુધી લોકો છોલા સાથે ભટુરા ખાતા હતા, પરાઠા ખાય, પૂરી ખાય, પણ આજકાલ આ નવું ટ્રેન્ડ છે. કુલચા તો વર્ષોથી મળે છે બટ હવે ધીરે ધીરે લોકો ઘરમાં પણ લાવવા લાગ્યા છે. સો સમથિંગ કંઈક અલગ બી થઈ જશે. છોલા કુલચા ખાવા બહુ ઇઝી છે બટ પિઝા ઇઝ અ સ્નેક. સમથિંગ તમારા ઘરે કોઈ પાર્ટી છે યા તો કીટી છે તો આ રેસીપી ખૂબ જ સરસ છે અને ઇઝી બી છે. સેમ આ રીતે બીજું બ્રેડ પણ આની અંદર શેકી લઈશું. હવે આપણે એક સોસ રેડી કરી લઈએ. સો એની માટે આપણે અહીંયા અંદર કેચઅપ લઈશું. એની અંદર અગેન પુદીનાની ફ્રેશ ચટણી એડ કરશું, ચીલી ફ્લેક્સ એન્ડ ડ્રાય ઓરેગેનો એડ કરશું ને એને પ્રોપર મિક્સ કરી લઈશું. સો આને આપણે પિઝા સોસ તરીકે એપ્લાય કરશું. આપણું બીજું કોલચું પણ ગરમ થઈ ગયું છે. ગેસ બંધ કરી દઈશું. હવે સો આપણું જે આ કુલચા જે ગરમ કરશું એની ઉપર આપણે આ પિઝા સોસ જે બનાવ્યો છે ચટણી અને કેચઅપનું એને સ્પ્રેડ કરી દઈશું. છોલા જે છે એ બી કૂલ ડાઉન થઈ ગયા છે. આ રીતે કુલચા ઉપર સ્પ્રેડ કરી દઈશું. ઓકે, આપણું જે પિઝા છે એટલે આપણે એની અંદર પહેલાં આ જે મોઝરેલા ચીઝનું જે ક્યુબ્સ બનાવીને રાખ્યા છે એને એડ કરી દઈશું અને એડ પ્રોસેસ ચીઝ, એડ ડ્રાય ઓરેગેનો, સ્પ્રિંકલ કરી લઈશું આ રીતે. સો આ રીતે આપણે બીજા પણ પિઝા બનાવી લઈએ. છોલા કુલચા પિઝાનું પ્રિપરેશન થઈ ગયું છે. હવે આપણે એને માઇક્રોવેવ યા તો ઓટીજીમાં 180 ડિગ્રી પર કમસે કમ 10 મિનિટ યા તો ચીઝ મેલ્ટ થાય ત્યાં સુધી થવા દઈશું. સો આપણા છોલા કુલચા પિઝા તૈયાર થઈ ગયા છે. સમથિંગ યુનિક ડિફરન્ટ છે અને એકદમ પ્રોપર સ્નેકી આઈડિયાઝ છે. હું ડાયરેક્ટ જ એને સર્વ કરું છું. તમે ચાહો તો પિઝા કટરથી એને કટ કરી શકો છો. સો આપણા છોલા કુલચા પિઝા તૈયાર થઈ ગયા છે. સમથિંગ યુનિક તમારા પાર્ટી માટે કે તમારા કીટી માટે ઇઝ અ બેસ્ટ મેન્યુ છે. તો જલ્દીથી રાહ કોની જોવો છો, ઝટપટ આ રેસીપી નોંધ કરો. આપ સૌને અગર અમારી રેસીપી ગમે છે તો અમારા ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરો.